So the next is, what difficulties are faced by youth for taking initiative and how can it be solved? મારા ખ્યાલથી એક ડિસ્કસ તો થઈ ગયું છે. ઇનિશિયેટિવ લેવામાં ડિફિકલ્ટીઝ એટલે મને જરાક એક્સપ્લેન કરો તો વધુ સારો જવાબ આપે. લાઈક તમે જેમ કીધું કે આપણે ફેઝિસ હોય લાઈફના, કે ભણવાનું હોય, પછી કામ કરવાનું હોય, અને પછી આપણે કંઈક સોસાયટી માટે કરી શકીએ. તો ઘણા લોકો એવા પણ હોય કે જે છે ને, જે કામ કરવાનું કે જે એજ હોય ને, એ ટાઈમે એ લોકો કંઈક ઇનિશિયેટિવ એઝ અ સોશિયલ વર્ક લઈ લે, બટ ધેટ ઇઝ ઓલ્સો but that is also up to a very much less percentage of youth કે જે ઈ કામ કરતા હશે. સો બાકીના જે લોકો છે એ લોકોનું ઇનિશિયેટિવ લેવામાં શું પ્રોબ્લેમ થતો હશે? અગેન એક તો અવેરનેસ નહીં. બીજી વસ્તુ, તમે જેને કહો છો ને, જે યુથ તમે કહો છો કે જે ઇનિશિયેટિવ નથી લેતા, એ આપણે શું છે, મિડલ ક્લાસ લોકોથી ઘેરાયેલા હોય. એટલે આપણને એવું થાય કે દુનિયા ઈ જ છે જે હું જોઉં છું. ઓકે, ઇન્ડિયામાં મિડલ ક્લાસનું પર્સન્ટેજ બહુ ઓછું છે. ઓકે, સૌથી વધુ પર્સન્ટેજ છે લોઅર મિડલ ક્લાસનું અને લોઅર ક્લાસનું. લોઅર મિડલ ક્લાસ એટલે એ લોકો જે રોજે રોજનું કમાઈ અને ખાય છે. તમે ઈ સેક્શનમાં જોશો ને, જે સૌથી મહેનતુ સેક્શન છે આખા દેશનું, ઈ સેક્શનમાં તમે જોશો ને તો તમને આ ફરિયાદ જોવા નહીં મળે. એ લોકો સોશિયલી બહુ એક્ટિવ, અને એને ગણશો ને તમે તો ઇન્ડિયાની મેજોરિટી પોપ્યુલેશન આવી જાય છે. ઓકે, એટલે આપણે જે લોકોને જોતા હોઈએ છીએ ને, વેલ ટુ ડુ ફેમિલીમાં જોતા હોઈએ. જો તમે જે લોકોને તમે મગજમાં રાખીને જોવો છો એની પાસે ગાડી છે ને, તો એ ઇન્ડિયાના ખાલી 2% પોપ્યુલેશનમાં આવે છે. ઓકે, ઇન્ડિયામાં ખાલી 2%, 2 થી 3% લોકો પાસે ગાડી છે. અને આ આંકડો હું નથી દેતો, આ આંકડો જે પેલું લોકોનું મોટર કાર્સ નું એસોસિએશન છે ને, જે બોડી છે, એને દીધો છે કે ઇન્ડિયામાં કાર પેનિટ્રેશન કેટલું ઓછું છે. અને દર મહિને ઇન્ડિયામાં લગભગ જયારે મંદી આવ્યા પહેલાનો જે સમય હતો, ત્યારે ઇન્ડિયામાં દર મહિને 2.5 થી 3 લાખ ગાડીઓ વેચાતી હતી. એટલે વર્ષે 36 લાખ ગાડી વેચવા છતાં ઇન્ડિયામાં ટોટલ 3 કરોડ જેવી ગાડી માંડ છે. ઓકે, તો તમે જે લોકોની વાત કરો છો કે જેનું સોશિયલ ઇન્વોલ્વમેન્ટ નથી, એની પાસે પોતાની ગાડી હોય ને, તો તમે ઇન્ડિયાના ખાલી 2 થી 3% લોકોને ફોકસ કરી ચાલો. એનાથી નીચેના લોકોને જોજો, જે લોકો પોતાના બે છેડા માંડ ભેગા કરે છે છતાં સોશિયલી ખૂબ એક્ટિવ છે. ઓકે, એટલે ઇનિશિયેટિવ પેલી વસ્તુ કોણ લે છે ને કોણ નથી લેતા એની ડેફિનિશન, એના કન્સેપ્ટ મગજમાં ક્લિયર કરો. જે સાધારણ માણસ છે ને ભારતનો, મધ્યમ વર્ગ પણ ઇવન મિડલ ક્લાસમાં જે સાધારણ માણસ છે ને, એ બહુ ઈમાનદારીથી જીવે છે અને એને પોતાની સમાજ પ્રત્યેની રિસ્પોન્સિબિલિટી બહુ સારી રીતે ખબર છે. અને એનાથી જેટલું થતું હોય ને આજુબાજુ, એટલું એ કરતો જ હોય. ઉદાહરણ, ગાયને રોટલી નાખવી, કૂતરાને બિસ્કિટ નાખવા, આ સમાજનું જ કામ છે. તમે એક વસ્તુ જોજો, હું દિલ્હીથી પાછો આવ્યો ને, મને બહુ આશ્ચર્ય થયું કે અચાનક કેટલી બધી ગૌશાળાઓ ખુલી ગઈ. અને ઈ ગૌશાળાઓ માટે ડાયરા થાય તો એક ડાયરામાં 1.5-2 કરોડ રૂપિયા આવે છે. અને ઈ જોજો એમાં પૈસા કોણ આપે છે, એમાં એવરેજ યુથ જ હોય શકે. ઓકે, એટલે સાવ નથી ઇનિશિયેટિવ એવું નથી. હા, જે લોકોમાં જેમાં નથી તમે કહો છો એમાં એક વસ્તુ અવેરનેસ નથી. બીજી વસ્તુ, એક વસ્તુ માર્ક કરજો તમે, આપણે ગુજરાતમાં ખાસ એક બહુ મોટી બીમારી છે કે જિંદગી એટલે જલસા. તમે લોકો કોલેજમાં છો, બધા કહેતા હશે કે મને તો ઘણા અંકલ લોકો એવા મળ્યા હતા, હું કોલેજ એન્ટર થયો ત્યારે, બેટા કોલેજ લાઈફમાં જલસા કરી લેજો, પછી આ ટાઈમ નહીં મળે. એટલે મને સવાલ થતો કે પછી આ ટાઈમ નહીં મળે એટલે પછી હું મરી જવાના નથી? એવું કાંઈ નથી. તમે અત્યારે જેને જલસા માનો છો ને, એકચ્યુઅલી તો ભીખનો પૈસો છે યાર. તમે બાપા આગળ માગો કે ભાઈ આટલા રૂપિયા આપો, એને ઈચ્છા થાય એટલા એ આપે, અને એમાં તમે ઉધારની ચા, ઉધારની બાઈક ને માંડ પેટ્રોલ ભેગું કર્યું હોય, એને તમે જલસા ગણો છો યાર. પૈસા કમાજો પછી મને કહેજો જલસા કે નહીં કહેવાય. ઓકે, બાકી મારા માટે જિંદગી એટલે જલસા નથી. મારા માટે જિંદગી એટલે પુરુષાર્થ છે, જિંદગી એટલે કર્મ છે. મને મારો એક કઝિન હમણાં કહેતો હતો મને કે આટલા રૂપિયા મળી જાય તો હું રિટાયર થઈ જાઉં. એટલે મેં કીધું પછી શું? કાંઈ નહીં, આરામ કરવાનો. આ લોકડાઉનમાં 2 મહિના માણસો ઘરે બેઠા ને, આરામથી ત્રાસી ગયા છે માણસો. મેં કીધું તો તું આરામ કરી રાખ, તો તારી આઈડેન્ટિટી શું? તો મને કે તો શું કરવાનું? મેં કીધું કર્મ કરવાનું હોય. તો મને કે શું કામ યાર, પૈસા હોય તો શું કામ કર્મ કરવાનું? મેં કીધું કર્મ કરવાનું છે તમારી આઈડેન્ટિટી માટે.
મને માણસો એટલે ઓળખે છે કે હું ભણાવવા જાઉં છું. હું ઈ રૂપિયા બધા વેચીને ઘરમાં બેસી જાઉં અને પડ્યો રહું તો મારી શું આઈડેન્ટિટી? પાડોશીઓ એમ કે છે કામ ચોર માણસ બેઠો છે, આખો ઈ ઘરમાં પડ્યો છે. તો તમે ડિસાઈડ કરો ને તમારે તમારી આઈડેન્ટિટી શું જોઈએ છે. એટલે એક આપણે છે ને બહુ ગુજરાતમાં તો બહુ ખોટો કન્સેપ્ટ ઘડી દીધો છે કે જિંદગી એટલે જલસા. અને પછી મેં ઘણા જોયા છે જે અલ્ટ્રા રીચ લોકો હોય ને, અમુક મોરબીના કિસ્સાઓ મેં સાંભળેલા છે કે જલસા એટલે પછી વિકૃતિ આવી જાય, એટલા એને વિકૃતિને એ લોકો જલસા માનતા હોય છે. અમુક વસ્તુઓ હું તમને કહી ન શકું પબ્લિક પ્લેટફોર્મ ઉપર, એવી એવી વસ્તુઓ થતી હોય છે. એટલે મને સવાલ થયો, મેં કીધું એટલું બધું કરવા પાછળ કારણ શું? એ લોકોની જિંદગીમાં છે ને ખાલીપન છે જેને ભરી નથી શકતા. એની જિંદગીમાં એક વોઇડ છે. ઓકે, એ વોઇડ ક્યારે ભરાય ખબર છે? એના માટે તમે જે કન્સેપ્ટ ઉઠાવ્યો છે ને એનાથી જ વોઇડ ભરાય છે. તમારી પાસે પૈસો આવી ગયો, તમે અમુક હદ સુધી જલસો કરી લીધો, છતાંય શું કામ એને ભાગ્ય રાખવું પડે છે? અને અગેન ધ્યાનમાં રાખજો આ વસ્તુને ઈ જલસો માને. તો એની પાસે જે વોઇડ છે ને એની અંદરમાં, ઈ વોઇડ સામાજિક કામથી જ ભરાય. એટલે હું ઘણી વાર મારા સ્ટુડન્ટ્સને કહું કે સુખ અને આનંદમાં ફર્ક કરવાનું સમજજો. તમે સુખ પાછળ ભાગો છો પણ તમને એમાં આનંદ મળે છે ખરા? તમે સુખ પાછળ ભાગો એટલે તમે શું કરો? ભાઈ ફલાણું વાં ફરી આવ્યું એટલે આપણે ત્યાં ફરવા જવાનું, પછી ત્યાં ફરીને શું કરવાનું? ફોટો પાડવાનો, ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકવાનો. ઇન્સ્ટાગ્રામ ઉપર આટલી લાઈક આવવી જોઈએ, એટલી લાઈક ન આવે તો તમારા બધા પૈસા બરબાદ. તો તમને આનંદ મળ્યો કે? તો મને સ્ટુડન્ટ પૂછે કે તો આનંદ ક્યાંથી મળે? એટલે હું કહું એક રસ્તો છે, કોઈની મદદ કરશો ને એના મોઢા ઉપર જે સ્માઈલ આવશે ને, ઓકે, એ આનંદ રહેશે તમને. કદાચ સુખ નહીં મળે તો એ જે વોઇડ ભરવાનો જે એક બહુ સારો રસ્તો છે ને, એ મારી દ્રષ્ટિએ આ છે જે ટોપિક તમે ઉઠાવીને લાવ્યા છો કે સોશિયલ બેટરમેન્ટ માટે કામ કરો ને. તો એટલે ઘણી વખત શું હોય, માણસોને કરવું છે પણ રસ્તો નથી મળતો. તો ત્યાં તમારા જેવા લોકોનું, આપણા જેવા લોકોનું કામ આવશે. એ લોકોને રસ્તો બતાવો કે ભાઈ આ રસ્તે કામ થઈ શકે છે. ઓકે, બોલો નેક્સ્ટ ઇઝ કે યુથ સોસાયટીને ઇન્ફ્લુઅન્સ કેવી રીતના કરી શકે? ડાયરેક્ટલી કે પછી ઇનડાયરેક્ટલી ઇન્ફ્લુઅન્સ કેમ કરવા સોસાયટીમાં? આમ ઇન્ફ્લુઅન્સ કે એક લોકો માટે અવેરનેસ લઈ આવવું કે તમે જેમ કીધું કે ઘણા લોકોને રસ્તો નથી મળતો, તો ઈ બતાવવાનો પણ એક ઘણા બધા રસ્તા હોય, ડાયરેક્ટલી હોય, ઇનડાયરેક્ટલી હોય. તો ઈ કેવી રીતે કરવું? એટલે પોતે એક્ઝામ્પલ બનવું પડે માટે. તમારી આજુબાજુ કોક એવા એક્ઝામ્પલ થયા હોય તો તમે ઇન્સ્પાયર થવાના છો એનાથી. એટલે એક વસ્તુ જોજો તમે કે સૂર્ય કરતા પણ મોટા તારાઓ છે ને બ્રહ્માંડમાં, પણ આપણને સૂર્યનો પ્રકાશ સૌથી વધુ શું કામ મળે છે? નજીક છે એટલે. તો એવા કેટલાય લોકોને તમે ટીવીમાં જોતા હશો, પણ એ તમારા માટે પેલા દૂરના તારાઓ છે. તમે એવા કેટલા બધા લોકોને બુક્સમાં વાંચ્યા હશે, કે સ્વામી વિવેકાનંદ હતા, અથવા જલારામ બાપા હતા, કે ઠક્કર બાપા હતા, કે જે લોકોએ બહુ સારા સારા કામ કર્યા હતા. પણ એવા કોક તમારી આજુબાજુ કોક એવું માણસ મળે ને, તો તમે એનાથી વધુ ઇન્ફ્લુઅન્સ થશો. શું કામ? નજીક છે, એનો પ્રકાશ તમને વધુ મળે. ઓકે, એટલે જાતે એક્ઝામ્પલ બનવું પડે, અથવા એવા આજુબાજુમાં એકાદા એક્ઝામ્પલ ગોતવા પડે. ઓકે, હવે આપણે મોટા થયા તો ફોનમાં બેટરી ઘટે તો ચાર્જર ગોતી જ દઈએ છીએ ગમે ત્યાં છેડો દેખાઈ જાય ચાર્જર જેવો, તો આપણે ટ્રાય તો કરી જોઈએ ને. તો હવે મોટા થયા તો આપણી બેટરી ડાઉન થાય તો ચાર્જર ગોતી લેવું પડે સમાજમાંથી. ગોતી લેવું પડશે. કાં તો ચાર્જર બનો, નહીં સર ગોતો. ઓકે.